ધોરણ 7 વિષય કમ્પ્યુટર પ્રકરણ 3 સાયબર સિક્યોરિટી એમાં આપણે ભણીશું ભાગ 2. એ પહેલાં આપણે યાદ કરી લઈએ કે ભાગ 1માં આપણે શું ભણી ગયા હતા. એમાં આપણે ભણી ગયા હતા ઇન્ટરનેટ પર ઉપલબ્ધ સુવિધાઓ, જેની અંદર આપણે અલગ અલગ ઉપયોગમાં આવતી વેબસાઇટોના ઉદાહરણો જોયા. એના પછી ઇન્ટરનેટ પર સુરક્ષાની સમસ્યાઓ, એના પછી ઇન્ટરનેટ પર સુરક્ષાના ઉપાયો જેમાં એન્ટીવાયરસ પ્રોગ્રામ વિશે ભણી ગયા હતા અને ફાયરવોલ. હવે આપણે ભણીશું ઓનલાઈન શોપિંગ વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ઓનલાઈન શોપિંગ જેટલી સગવડતા આપે છે તેટલી જ મુશ્કેલીઓ પણ નોતરી શકે છે, એટલે અત્યારે લોકો ઓનલાઈન શોપિંગને વધુ પડતી પસંદ કરી રહ્યા છે, જે ઘરેથી તમે આરામથી કરી શકો છો એના કારણે. પરંતુ આવા પ્રકારની શોપિંગ છે તેમાં સાવધાની રાખવી જરૂરી છે. ઘણી વખત એવા કિસ્સા ધ્યાનમાં આવે છે કે ઓનલાઈન શોપિંગના કારણે છેતરપિંડી થઈ હોય, ખોટી વસ્તુ આવી ગઈ હોય, રૂપિયાનું નુકસાન થયું હોય, કમ્પ્યુટરમાં વાયરસ આવી ગયો હોય, કે પછી ઘણી વખત વસ્તુ જ ન આવી હોય વગેરે વગેરે. ઓનલાઈન શોપિંગ કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. વેબ બ્રાઉઝરને અપડેટ રાખો, એટલે કે જે એપ્લિકેશનનો ઉપયોગ કરી અને તમે શોપિંગ કરી રહ્યા છો તેનું સૌથી લેટેસ્ટ વર્ઝન તમારી પાસે અવેલેબલ હોય એવું રાખો, જે ઇન્ટરનેટ સિક્યોરિટી અને માલવેરથી સુરક્ષા બક્ષે છે. એટલે કે અજાણ્યા વાયરસ, આ માલવેર નામનો એક વાયરસ છે, તેનાથી તમને સુરક્ષા આપે. તમારા કોમ્પ્યુટરમાં માલવેર સિક્યોરિટી સોફ્ટવેરને ઇન્સ્ટોલ કરો, જે તમને ઇન્ટરનેટ પરથી ફ્રીમાં મળી રહેશે, જે તમને વાયરસથી સુરક્ષિત કરે છે. ઓનલાઈન શોપિંગ વખતે ધ્યાનથી ચેક કરો, અન્ય કોઈ ભળતું નામ હોય તો છેતરપિંડી થઈ શકે છે, એટલે કે તમે જે પ્રોડક્ટ ખરીદી રહ્યા છો તેને લગતું જ કોઈ નામ હોય, તેને લગતી જ પ્રોડક્ટની ડિટેલ હોય, તો તેના વિશે પહેલાં પૂરેપૂરી જાણકારી મેળવો અને પછી જ ખરીદી કરો. વેબસાઇટના URLમાં HTTPની જગ્યાએ HTTPS હોય તો તે સુરક્ષિતતાની ખાતરી આપે છે. URL એટલે કે તમે શોપિંગ કરતી વખતે ગૂગલની અંદર અથવા તો બ્રાઉઝરની અંદર જે એડ્રેસ નાખો છો એ એડ્રેસ. URLનું પૂરું નામ યુનિફોર્મ રિસોર્સ લોકેટર. સુરક્ષાપાત્ર વેબસાઇટ પરથી ઓનલાઈન શોપિંગ કરવું હિતાવહ છે. તમે જે વેબસાઇટ ઉપરથી ખરીદી કરી રહ્યા છો તેના વિશે પૂરેપૂરી જાણકારી મેળવો અને પછી જ એપ્લિકેશનનો ઉપયોગ કરો. ઓનલાઈન શોપિંગ કર્યા બાદ બેંક કે ક્રેડિટ કાર્ડના સ્ટેટમેન્ટ અવશ્ય ચેક કરો, એટલે બેંકને લગતી જે માહિતી તમારી પાસે માંગવામાં આવેલ છે તેના વિશે પૂરેપૂરી ચકાસણી કરો અને પછી જ ખરીદી કરો. સોશિયલ સાઇટના ઉપયોગમાં સાવચેતી. ફેસબુક, ટ્વિટર, યુટ્યુબ, વોટ્સએપ, હાઈક પ્રકારની સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ કે એપનો ઉપયોગ કરતી વખતે નીચેની બાબતે સાવચેતી રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આના સિવાયની પણ કોઈ તમે સોશિયલ નેટવર્કિંગ સાઇટનો ઉપયોગ કરતો હોય તો તેમાં પણ આ સાવચેતી લાગુ પડશે. પહેલી સાવચેતી છે, ફોટો અપલોડ કરવામાં સાવચેતી રાખો. ફોટો અપલોડ કરવામાં સાવધાની જરૂરી છે. તમે અન્ય યુઝર્સને એટલે કે ઉપયોગકર્તાને બતાવવા માંગતા ન હોવ તે ફોટોગ્રાફ્સ તમે કે તમારા મિત્રો અપલોડ ન કરે તેની ખાસ સાવચેતી રાખો. આ પ્રકારના અંગત ફોટોગ્રાફ સરળતાથી ડાઉનલોડ કરી તેનો દુરુપયોગ થઈ શકે છે. નંબર 2, ફેક કે નકલી અકાઉન્ટથી બચો. એટલે દરેક પ્રકારની વેબસાઇટ છે તેની અંદર ઉપયોગકર્તા છે એક કરતાં વધારે એ જ નામથી ID બનાવી અને ફેક ID બનાવી અને ઉપયોગમાં લઈ શકે છે, તો તેનાથી આપણે બચવું જોઈએ. અમુક સોશિયલ નેટવર્કિંગ સાઇટની મર્યાદા છે કે તે ફેક એટલે કે નકલી અકાઉન્ટ બનાવવાની ક્રિયાને રોકી શકતું નથી. કોઈપણ યુઝર્સ તમારા ફોટોગ્રાફ અને માહિતીના આધારે તમારા નામનું ફેક અકાઉન્ટ બનાવી શકે છે, એટલે કે તમે જે માહિતી તમારા સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર અપલોડ કરેલી છે તેની માહિતી લઈ અને તેના ઉપયોગથી તે બીજું ફેક ID બનાવી શકે છે અને એનો દુરુપયોગ પણ કરી શકે છે. આથી સાવચેતી એ જ સલામતીને અનુલક્ષીને તમારું એકાઉન્ટ તમારા અંગત મિત્રો પૂરતું મર્યાદિત રહે તે ઇચ્છનીય છે. શક્ય હોય ત્યાં સુધી અજાણ્યા યુઝર્સની ફ્રેન્ડ રિક્વેસ્ટને ન સ્વીકારો. નંબર 3, પર્સનલ લાઈફનું શેરિંગ ક્યારેય ન કરો. સોશિયલ સાઇટ્સ એ એક પ્રકારની વેબસાઇટ છે, રિયલ લાઈફ નથી. તેમાં યુઝર્સ સારા કે નરસા પ્રસંગોના ફોટોગ્રાફ્સ ચોક્કસથી અપલોડ કરીને મિત્ર વર્તુળને તે બાબતે માહિતગાર કરી શકે છે, પરંતુ પર્સનલ લાઈફનું વધુ પડતું શેરિંગ નુકસાન નોતરી શકે છે. એટલે કે દરેકે દરેક બાબત છે સોશિયલ નેટવર્કિંગ પર
પોસ્ટ કરવી એ યોગ્ય નથી. મિત્રો, ધ્યાનમાં રાખો કે રિયલ લાઈફમાં ખરેખર કોઈ મુશ્કેલી હોય તો મિત્રો સાથે અંગત રીતે મળી તે સમસ્યાનું સમાધાન થઈ શકે છે. સોશિયલ સાઇટ્સ પર નહીં, સોશિયલ સાઇટ્સ પર પર્સનલ લાઈફને લગતી કોઈ પણ બાબત મૂકવાથી દૂર રહો. આ પ્રકારની કામગીરી ઘણી વખત મુશ્કેલીમાં મૂકી દે છે. તે બાબતના સમાચાર વારંવાર વર્તમાનપત્રોમાં પ્રકાશિત થતા જ હોય છે. એના પછીની સાવચેતી છે, પર્સનલ માહિતી મૂકવી વણજોઈતી મુશ્કેલી નોતરી શકે છે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર પર્સનલ માહિતી મૂકવાની સુવિધા ઉપલબ્ધ છે, એટલે કે તમે તમારા અંગત જીવન પ્રસંગો વિશે તેમાં પોસ્ટ કરી શકો છો, તમારા અંગત ફોટાઓ, તમારી અંગત કોઈ માહિતી તમે શેર કરી શકો છો. પરંતુ તેમાં મૂકવામાં આવતી મોબાઈલ નંબર, જન્મ તારીખ, સરનામું, કુટુંબી અને સ્નેહીઓની પ્રકારની અંગત વિગતો મુશ્કેલી નોતરી શકે છે. ફેસબુક પર દરેક વ્યક્તિ સહાનુભૂતિ આપનાર નથી હોતા. આસાનીથી આવા ફ્રેન્ડ્સ ઉપર વિશ્વાસ કરી લેવો એ યોગ્ય નથી. તમારી પર્સનલ માહિતીનો દુરુપયોગ કરનાર પણ હોઈ શકે તો તમારી અંગત બાબતોને દર્શાવવાથી દૂર રહો. નંબર 5, ફોટોગ્રાફ ટેગિંગની સમસ્યાથી બચો. તમારા મિત્રો કોઈ પણ ફોટોગ્રાફ કે સ્ટેટસને તમારા નામ સાથે ટેગિંગ કરી શકે છે, એટલે કે તે પોતાના અકાઉન્ટમાં કોઈ ફોટો અથવા વિડીયો પોસ્ટ કરતા હોય તો તેને તમારી સાથે જોડી અને તમારા અકાઉન્ટમાં પણ તમને મોકલી શકે છે, જેનાથી દૂર રહેવું જોઈએ. જે ફોટોગ્રાફ તમને ગમતો હોય કે ન ગમતો હોય તો પણ, અને તે પણ તમારી મરજી જાણ્યા વિના, આ તમારા ફ્રેન્ડ લિસ્ટમાં હોય તેના માટે શક્ય છે. ટેગિંગ પણ મુશ્કેલીનું કારણ બની શકે છે. ઘણી વખત તમે ન ઈચ્છતા હોય તેવા ફોટોગ્રાફ કે સ્ટેટસમાં તમારા મિત્રો તમને ટેગ કરે તે ઇચ્છનીય નથી જ. આ બાબતને ગંભીરતાથી લઈને તાત્કાલિક અસરથી ટેગિંગના સેટિંગ્સને દૂર કરો. એટલે કે જો ન ગમતી પોસ્ટ તમને ટેગ કરે તમારા મિત્રો તો તે ટેગમાંથી રિમૂવ થવાની સગવડતા દરેક વેબસાઇટ ઉપર હોય છે, જેમાં તમે સાવચેતી રાખી શકો જેથી કોઈ પણ યુઝર્સ તમારા નામે ટેગિંગ ન કરી શકે. એના પછી છે 6 નંબર, અજાણ્યા લોકો સાથેની ચેટિંગ મુશ્કેલી નોતરી શકે છે. કોઈ પણ અજાણી વ્યક્તિ તમારા સોશિયલ નેટવર્કિંગ એકાઉન્ટની માહિતી, ફોટોગ્રાફ, સ્ટેટસથી લઈને તમામ પ્રકારની અંગત માહિતીના આધારે તમારી સાથે ચેટિંગ એટલે કે વાતચીત કરવાનો પ્રયત્ન કરી શકે છે. આ પ્રકારના ચેટિંગમાં ચીટિંગની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, એટલે કે દરેક વાતચીત કરતા યુઝર્સ છે એ સારા હોય એવું જરૂરી નથી. તેમાં તમારે સાવચેતી રાખવી જોઈએ. તેમાં જાતિ બદલીને, ઓળખ બદલીને, સ્ટેટસ બદલીને ચેટિંગ કરવામાં આવી શકે છે, જેમાં ઘણા યુઝર્સ ફસાઈ ગયાના સમાચાર નિયમિત રીતે વર્તમાનપત્રોમાં આવે છે. આ પ્રકારની ચીટિંગ છે તેના વિશે આપણે ઘણી વખત સાંભળેલું જ હોય છે. આથી અજાણ્યા યુઝર્સ સાથે ચેટિંગ ન કરવામાં સમજદારી છે. નંબર 7, સાવચેતી, અફવાઓ ફેલાવવાથી બચો. સોશિયલ નેટવર્કિંગ સાઇટ એ અફવાઓ ફેલાવવાનું માધ્યમ બની શકે છે, એટલે કે આની ઉપર માહિતી ખૂબ જ ઝડપથી અને સરળતાથી ફેલાઈ રહી છે તો દરેક ઉપયોગકર્તા છે એનો દુરુપયોગ કરી શકે છે. આ પ્રકારના કોઈ પણ ફોટોગ્રાફ કે સમાચારને ગંભીરતાથી લેતા પહેલાં કે તેને અન્ય યુઝર સાથે શેર કરતા પહેલાં તેમાં રહેલા તથ્ય એટલે કે સચ્ચાઈને જાણો, સમજો, વિચારો અને ત્યારબાદ જ શેર કરો. દરેક પ્રકારની માહિતી આવેલી સાચી હોય એ જરૂરી નથી, તો એ સચ્ચાઈ વિશેની પહેલાં કોઈ વાત હોય એ પહેલાં એના વિશે તપાસ કરો અને પછી જ તમારા મિત્ર વર્તુળ સાથે તેને શેર કરો. સોશિયલ સાઇટ્સ એ અફવાઓ અને અટકળો ફેલાવવાનું માધ્યમ બની શકે છે. તેમાં સાચું છે અને સાચું શું છે અને ખોટું શું છે તે બાબતે મુશ્કેલી ઉદ્ભવે છે. આથી જ આ પ્રકારની બાબતો માટે આધારભૂત સૂત્રને ચકાસો અને અફવાઓ ફેલાવવાથી બચો. દરેક મળેલી માહિતી છે એના વિશે પહેલાં તપાસ કરો અને જો એ સાચી જણાય તો અને તો જ તમે બીજા સાથે તેને શેર કરો અને એને તમે સાચી માનો. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 3નો ભાગ 2 આપણે અહીં પૂરો કરીએ છીએ. આગળ આપણે ભાગ 3માં ભણીશું, જે આ પ્રકરણનો છેલ્લો ભાગ હશે. આજની વિશેષ માહિતી ATM. આના વિશે તો બધાને ખબર જ હશે અને ઘણા ખરાએ તો આનો ઉપયોગ પણ કર્યો હશે. ATMનું પૂરું નામ ઓટોમેટેડ ટેલર મશીન છે. થેન્ક યુ.